सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीम् अष्टादशाध्यायिनीम् अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न सुरासुरगणाः देवाय तस्मै नमः। તો આપણે 18મા અધ્યાયમાં છીએ ભગવદ્ ગીતાના અને અત્યારે આપણે મને એમ છે 20મા શ્લોક ઉપર છીએ ને 24 24 છે. ચલો જ્ઞાનમ 19મા શ્લોકમાં કહ્યું કે જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ ત્રિધૈવ ગુણભેદતઃ. જ્ઞાન કર્મ અને કર્તા. હવે છે ને 18મા અધ્યાયમાં એની એક વિશિષ્ટતા એ છે કે એમાં ભગવાન બધું ત્રણમાં ધીરે ધીરે ત્રણમાં વર્ગીકરણ કરે છે, સત્વ, રજસ અને તમસ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે શું છોડવાનું અને શું પ્રાપ્ત કરવાનું, કેવા બનવાનું અને શેનાથી દૂર રહેવાનું. તો બધાનું મુખ્યત્વે હવે અહીંથી શરૂ કરે છે. જ્ઞાન, કર્મ અને કર્તા આ ત્રણ પ્રકારના છે અને આ સાંખ્યશાસ્ત્રમાં અને ખૂબ સરસ રીતે ચર્ચા કરેલી છે. તો આપણે જ્ઞાનની વાત કરેલી, જ્ઞાન પણ ત્રણેય આપણે કરી લીધા. ત્રણેય જુદા જુદી પ્રકારના જ્ઞાન. એટલે જ્ઞાન એટલે સમજ, વ્યક્તિની કઈ પ્રકારની સમજ છે એ. તો 20મા શ્લોકમાં જ્ઞાનની તો સાત્વિક સમજ, વ્યક્તિ કઈ રીતે જગતને જુએ છે, બધાને જોઈએ, બધાની સાથે વ્યવહારમાં આવીએ અને કઈ પ્રકારની આપણી જગત સાથેનો દૃષ્ટિ હોય, કઈ સમજ હોય, કઈ રીતે વ્યવહાર કરીએ, આ બધું જ આપણી સમજ ઉપર ડિપેન્ડ થતું હોય છે. આપણે શું જોઈએ છીએ. તો 20મા શ્લોકમાં કહ્યું કે સર્વભૂતેષુ યેનૈકમ ભાવમ અવ્યયમ ઈક્ષતે. બધામાં, જે બધા જ ભૂતોમાં, પ્રાણી માત્રમાં એક જ અવ્યય, એક જ ન બદલનારું તત્વ જે જુએ છે. બધા અલગ, એકો એક વ્યક્તિ અલગ, એમના સંસ્કાર અલગ, વર્તન અલગ, નામ અલગ, રૂપ અલગ, બધું અલગ હોય ઓછી વધતી માત્રામાં, પણ આ બધામાં જ એક જ તત્વ જુએ છે. જેમ બધા ઘરેણાં અલગ
પણ સુવર્ણને જાણનારા સુવર્ણ જોઈ શકે, સુવર્ણને મિસ ના કરે. એવી રીતે અહીંયા કોને મિસ ના કરે? તત્વને. કાર્તિક, તું આમાં આવી જા જરાક, અથવા આ બાજુ ધવલભાઈ પાસે અથવા આવી જાય, એટલે દેખ, હા, ગમે ત્યાં તને જેમ ફાવે એમ. તો એક જ અવ્યય ભાવને જે જુએ છે, કેવું? અવિભક્તમ વિભક્તિશ, બધું વિભક્ત, એવરીથિંગ આમ ઉપરથી ફ્રેગમેન્ટેડ, કે તૂટેલું હોય એવું લાગે. એક વ્યક્તિની બાઉન્ડ્રી અહીં પૂરી થાય, પછી બીજાની શરૂ થાય, ત્રીજાની, એટલે બધું વિભક્ત હોય, સેપરેટેડ હોય એવું લાગે. પણ એમાં જોનારા, સમજનારા, અને એ જ ખરી સમજ છે, એ કોને જુએ છે? જે સેમ છે, જેમાં કોઈ વિભાગ નથી. આ એક વસ્તુ પછી આપણને એમ લાગે કે ખાલી ખાલી નથી, એ તત્વથી ભરેલું છે. જેમ કહેવાય છે ને કે તત્વ, અવેરનેસ, એક વ્યક્તિ અને બીજા મકાન વચ્ચે જગ્યા છે, એક વ્યક્તિ અને સૂર્ય વચ્ચે જગ્યા છે, એક વ્યક્તિ અથવા તો પૃથ્વી અને સૂર્ય વચ્ચે જગ્યા, પૃથ્વી અને બીજા પ્લેનેટ્સ વચ્ચે જગ્યા, બીજા પ્લેનેટ્સો અને ગેલેક્સી વચ્ચે જગ્યા. આમ તમે પદાર્થો જુઓ, મોટા નાના બધા પદાર્થો વચ્ચે એવું લાગે કે દે આર સેપરેટેડ અને વચ્ચે ખાલી છે. પણ જોવા જઈએ તો આ જે વસ્તુ છે એ પણ અવેરનેસમાં, એટલે કે તત્વમાં, કોન્શિયસનેસમાં, ચૈતન્યમાં, પેલું પણ ચૈતન્યમાં, અને બધાની વચ્ચે પણ કોણ છે? કોણ છે? ચૈતન્ય. ચૈતન્યથી અલગ કંઈ. હવે આની સમજ પડવી. અને એ ચૈતન્ય બહાર નથી. ચૈતન્ય ક્યાં છે? હું, હું, હું. ઇટ ઇઝ હું, આઈ. એ આઈ અને બીજા પદાર્થ વચ્ચે ડિસ્ટન્સ નથી. બે પદાર્થ વચ્ચે, ધીસ બોડી અને બીજા બોડી વચ્ચે ડિસ્ટન્સ. આ એક વસ્તુ અને બીજી વસ્તુ વચ્ચે જગ્યા. પણ અવેરનેસ જે ક્યાં છે? હું, આઈ. એની અને બીજા, એટલે આ બોડીને, એની વચ્ચે કોઈ ડિસ્ટન્સ છે. તો આ જે જુએ છે, જુએ છે એટલે આ કંઈ ફિઝિકલ જોવાનું નથી. આ શેની દ્રષ્ટિ છે? થર્ડ આઈ, શિવજીનો થર્ડ આઈ, એમ આ એની દ્રષ્ટિ છે. એટલે જોવું કે બધે હું છું. હું જ્યારે હું બોલું ત્યારે મારી હુંની અન્ડરસ્ટેન્ડિંગ આ શરીર ના હોય. શું હોય? જે બધાને આવરી લે છે. ઇન ધેટ કેસ એ આઈ ક્યાં ક્યાં સ્ટ્રેચ થાય છે? પેલું ઇલાસ્ટિકને આપણે આમ સ્ટ્રેચ કરીએ એમ આ આઈને ક્યાં સુધી સ્ટ્રેચ કરી શકાય? એવરીથિંગ. એવરીથિંગ ઇન આઈ એન્ડ બિયોન્ડ એવરીથિંગ. બધું આ આઈમાં અને એનાથી એ બિયોન્ડ. તો આ જે જુએ છે, બધા વ્યવહાર ચાલતા હોય, બધું જ ચાલતું હોય, પણ આ જેને સમજ પડતી હોય તો એ સાત્વિક જ્ઞાન, એનું આ નોલેજ, એની આ દ્રષ્ટિ, એની આ નોલેજ, મહાત્માઓની દ્રષ્ટિ આ હોય સાત્વિક. બધો વ્યવહાર કરતા હોય, એવું નહીં કે બસ વ્યવહાર બંધ. હા, એવો એક સ્ટેજ આવે દરેકના જીવનમાં. કોઈક આગળ વધેલું હોય, કોઈક હજી બાકી હોય, તો ઘણાને આ સમજવા માટે ટાઈમ લેવો પડે, થોડો વિચાર કરવો પડે, એવું થાય. પણ જે આમાં સ્ટેડીલી અબાઇડ કરતા હોય એના માટે આમાં કોઈ વિચારની જરૂર નથી. ઇવન વેન દે આર ટોકિંગ, વોકિંગ, બધું ઇન્ટરેક્શન ને બધું જ ચાલતું હોય, છતાં પણ શું જાણે છે કે આ હું. ન અન્યત શૃણોતી, ન અન્યત પશ્યતી, ન અન્યત વદામી. છાંદોગ્ય ઉપનિષદમાં કહે છે એકબીજા સાથે બોલતો નથી. આ એકબીજા સાથે નથી બોલતો, પોતાની સાથે આ બધો વ્યવહાર થાય છે. તો આ જ્ઞાન કેવું? સાત્વિક જ્ઞાન. આ સિવાયના બધા યાની દ્વૈત દર્શનાની અસમ્યક ભૂત, આ અદ્વૈત દર્શન થયું. હવે આના સિવાયના દર્શન એટલે કેવા? દ્વૈત દર્શન. અને એ કેવા છે? અસમ્યક ભૂતાની. એ યથાર્થ દર્શન નથી. ઇટ ઇઝ નોટ કમ્પ્લીટ નોલેજ. એ કેવા? રાજસ અને તામસ. રાજસ અને તામસ કેમ બારે લેબલ નથી મારેલા એ આપણી દ્રષ્ટિમાં.
તો સાત્વિક એ લેબલ નથી કે આપણે આ ચશ્મા પહેર્યા એટલે સાત્વિક, પેલા ચશ્મા પહેર્યા એટલે રાજસ, એવું નહીં. એ તો અંદરની કઈ દ્રષ્ટિ છે. તો હવે બીજા બે દર્શન એક એવા છે દ્વૈત દર્શન, અસમ્યક ભૂત દર્શન. તો એની હવે અને શું કહે છે ભાષ્યકાર લખે છે ન સાક્ષાત સંસાર ઉચ્છિત્તયે ભવંતી. આ સંસારને દૂર કરનારા નથી. સંસાર એટલે ખાઈએ પીએ છીએ ઇઝ નોટ સંસાર. સંસાર એટલે બંધન ફીલ થવું. સંસાર એટલે હું દીન છું, હીન છું, મારે જે જોઈએ છીએ એના માટે હું લોકો ઉપર આશ્રિત છું. આવા બધા બંધન, જુદી જુદી પ્રકારના આવા બંધન, હેલ્પલેસનેસ, અસહાયતા એ સંસાર. તો આ બીજા બે દર્શન અસહાયતા દૂર કરનારા નથી. તો હવે એની વાત કરે છે. આપણે જોઈ ગયા છીએ, એ પણ આપણે જોઈ લીધું છે. એ કયું જ્ઞાન? પૃથક્ત્વેન તુ યદ જ્ઞાનમ નાના ભાવાન પૃથક વિધાન. જે બધાને જુદા જુદા જુએ છે, બધા સામે જુદું એટલે આ જુદા આ જુદા. એમાંય પાછા કે ને એમાંય પાછા વિભાગો પડતા જ જાય પડતા જ જાય. ઇન્ડિયન ખરા પણ નોર્થના, ઇન્ડિયન ખરા પણ સાઉથના, ચલો ઇન્ડિયન ખરા પણ ગુજરાતી, ગુજરાતી એમાંય પાછા પટેલ, પટેલમાંય પાછા કયા ગામના, એમાંય લેવા પટેલ ને કડવા પટેલ ને કેટલાય પટેલ. તો આની અંદર અંદર તકલીફ હોય, એ અંદર અંદર એકબીજાને ઊંચા નીચા સમજતા હોય. તો આ આવી રીતે જુએ છે બધાને. તો હવે તમે વિચાર કરો, આ સંસારમાં આવું તો કેટલું છે, બધું જ આવું છે, કોઈ બે વસ્તુ સરખી નથી. ઇન ધેટ કેસ તમે બધું અલગ જ જોશો. અને અલગ જોયું એટલે કોઈક વસ્તુ મને હેલ્પફુલ છે, કોઈક વસ્તુ નથી હેલ્પફુલ, કોઈક અનુકૂળ છે, બીજું પ્રતિકૂળ છે. અને માણસનો આ સ્વભાવ છે, અનુકૂળ એને ગમે, પ્રતિકૂળ ના ગમે. હવે જ્યારે આવું થાય ત્યારે તમે વિચાર કરો, રાગ દ્રષ્ટિમાં શું હોય? સારું ખરાબ, રાગ દ્વેષ, અનુકૂળ પ્રતિકૂળ, માન, આ બધું આમાં વિભક્ત થઈ જાય. અને આ દુઃખ આપનારી વસ્તુ છે. તો આ રાજસને આ અંદરના એવા સંસ્કાર, રજસ એટલે આ અંદરના એવા સંસ્કાર છે જેને કારણે એને આવું જ દેખાય, એને દેખાય જ આવું. હવે એનાથી આગળ યત્તુ કૃષ્ણવત એકસ્મિન કાર્યે સક્તમ અહૈતુકમ અતત્વાર્થમ અદલ્પમ તત્વાર્થવત અલ્પમ ચ. તો કે જે આટલો નાનો પાર્ટ હોય ને એને આખું માનીને જીવે. એક આટલો ખૂણો છે એને જ શું માને? કૃષ્ણ. આ કમ્પ્લીટ આ જ છે. અને એમાં કોઈ એની યુક્તિ નથી, બસ ફેનેટિકલી માની લીધું આ જ સાચું, આ સિવાયનું બધું ખોટું. બસ મારા નાના ભગવાન એ જ સાચા, બીજા કોઈના ભગવાન સાચા નહીં. ત્યાં સુધી કે મને બીજાઓના ભગવાન ઉપર દ્વેષ થાય, બીજાના ધર્મ પ્રત્યે દ્વેષ થાય, પછી એ દેશના માણસો પ્રત્યે દ્વેષ થાય, એની વાતોમાં દ્વેષ થાય, એમના વિચારોમાં દ્વેષ. આપણું ઇન્ટોલરન્સ વધતું જાય. આ બધું જે ઇન્ટોલરન્સ દેખાય છે ને, નાની નાની ઇન્ટોલરન્સ એટલે સહન ના કરી શકવું. આપણે કેટલું સહન નથી કરી શકતા. શું અમુક વસ્તુ આપણા ઉપર દુઃખ પડતું હોય અને એ સહન ન કરી શકીએ એ એક વસ્તુ છે, પણ બીજાની રીતભાત, બીજા આપણાથી જુદા છે, એની ટેવ જુદી છે, એનું ભણતર જુદું છે, એનો ઉછેર જુદો છે. આઈ કેનોટ ટોલરેટ. તો આ કેવું થયું કે બધું હવે એનો એક સ્વભાવ છે, આ એક આટલો જ પાર્ટ છે, પણ તમે કોને અગત્યતા આપો છો? ના, હું જે વિચારું છું એ જ હોવું જોઈએ, એ પ્રમાણેનું હોય તો જ ઇટ ઇઝ એક્સેપ્ટેબલ. આ બધા ઝઘડા જે થાય છે, આપણે અંદર અંદર પણ એકબીજાને એક્સેપ્ટ નથી કરી શકતા. એનું કારણ શું છે? મારાથી જુદા, અને મને મારું જે છે અથવા હું જે માનું છું એ સિવાયનું બીજું એક્સેપ્ટેબલ જ નથી. એટલે શું થાય? યુક્તિ વગર, હા, બસ આ જ બરોબર. એટલે બીજા પ્રત્યે ધિક્કાર, તિરસ્કાર, એ બધામાં પછી બધું દેખાય. તો આ તો તોડનારી વસ્તુ થઈ.
અને આમાં કોઈ તત્વ નથી. આ તો બહુ અત્યંત સંકુચિત દ્રષ્ટિ. કોઈ પણ વસ્તુમાં સંકુચિત થઈ જવું દ્રષ્ટિમાં. નેરો માઇન્ડેડનેસ. કોઈ લગ્ન હોય ત્યારે પણ એટલા સરસ બધું ચાલતું હોય અને એક વસ્તુ મન ના મળી, પતી ગયું. એકાદા વ્યવહારમાં જરાક ઓછું પડ્યું, પતી ગયું. એમાં તો આખો પ્રસંગ તોડી પાડે. અંદરના સંબંધોમાં પણ બધું બરોબર, પણ એકાદી વસ્તુ આપણી મેચ નથી થતી, પતી ગયું. એને કારણે ઝઘડા. કેમ? બિકોઝ આઈ એમ ગિવિંગ ઇમ્પોર્ટન્સ. એક સ્મોલ વસ્તુને એટલું ઇમ્પોર્ટન્સ આપું છું અને એ બધું જ મારા માટે અગત્યનું બની જાય. એટલું મોટું હ્યુજ ડાયમેન્શન એ લઈ લે. આને કારણે આપણે બહુ જ હાનિ કરીએ છીએ. બીજાના ધર્મને, બીજાના વ્યવહારને, બીજાના કલ્ચરને, કશાને સહન ના કરી શકે. નાના વસ્તુઓને તમે જુઓ, કેટલાય ધર્મોને ઉડાડી નાખ્યા. કેટલાય બધા નેટિવ બધા ધર્મો હતા, કેટલાય. દરેકની એકની પોતાની જીવન જીવવાની રીત હોય. એ પણ કોઈકને ભજતા હોય. રેડ ઇન્ડિયન્સના બધા લોકો એ અગ્નિને ભજતા હોય, કોઈ વરુણ દેવતા, પોતાની રીતે બધું કરતા હોય. આ બધું આખું કલ્ચર સાફ કરી નાખ્યું. કેમ? આ ના હોય. અમારી જેમ નથી તમે વિચારતા એટલે ખલાસ. આને શું કહેવાય? તામસિકતા. અને આ ઇટ લીડ્સ ટુ ફેનેટિસિઝમ. જે આપણે ફેનેટિસિઝમ જે જોઈએ છીએ ને, ધર્માંધતા. એમાં ધર્મનો અર્થ નથી ખબર આ લોકો કોઈને. બસ હું જ સાચો, મારું જ સાચું. એની કારણે કેટલા ઝઘડા થાય છે, કેટલી હિંસા થાય છે. કોઈનો સ્વીકારી જ ના શકે. એક જ ઘરમાં બે પાર્ટીના માણસો હોય. ધારો કે ઘણીવાર એવું જોઈએ છે ને કે પિતા એક પાર્ટીમાં માનતા હોય અને એની પુત્ર બીજે પાર્ટીમાં હોય. તો તમે ઘરમાં પોલિટિક્સ ચાલે. પછી ઘરમાં પોલિટિક્સ ચાલે, આવું બધું થાય. પત્ની અમુક કાસ્ટની હોય, આપણે સ્વીકારી જ ના શકીએ, ક્યાંય મેળાપ જ ના થાય. અર્થાત આ તામસિકતા છે. આ શું છે? બુદ્ધિની સંકુચિતતા. એક નાનાને પકડી રાખ્યો અને એની જે લાક્ષણિકતાઓ, બસ એટલામાં આપણે ફસાઈ ગયા. આઈ એમ નોટ રેડી ટુ કમ આઉટ. બ્રોડ માઇન્ડેડ. આપણા વિચારો કેવા હોય છે? બ્રોડ માઇન્ડેડ. એટલે એવું નહીં કે બધું સ્વીકાર, પણ એવરીથિંગ હેઝ ઇટ્સ પ્લેસ. દરેકની એક જગ્યા છે. મારા માટે આ અગત્ય નથી, પણ એમના માટે એ બહુ અગત્યનું છે. તો રિસ્પેક્ટ દેટ. ના, અમારા ઘરમાં આમ નહીં થાય, અમારા ઘરમાં આમ નહીં થાય. અરે, એમને એ ગમે છે. રિસ્પેક્ટ આપો. દરેકને રિસ્પેક્ટ આપો. ભલે કલ્ચર જુદા, વાતો જુદી, ઉછેર જુદા, બધું બહુ જુદું, પણ વ્યક્તિ વખતે તુંડે મતિહી ભિન્ના. એ પ્રત્યેકના મગજમાં જુદું છે. તામસિકતા, તામસ સમજ કેને કહેવાય? બસ હું ત્યાં અટકી જાઉં. પછી આપણું પ્રયત્ન શું ચાલે? મારા પ્રમાણે કન્વર્ટ કરો. હવે દેટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેપન. અને આપણે પરાણે એ કરવા જઈએ તો મન દુઃખ જ થવાનું છે. કેવું છે આ? એટલે વિશાળ બનાવો આપણી દૃષ્ટિને. કેવી બનાવો? બધાનો સ્વીકાર. એનું એવું નહીં કે હું કન્વર્ટ થાવ, નહીં. બટ યુ આર ફાઇન. આઈ એમ ફાઇન ટુ. હું પણ બરોબર છું, તમે પણ બરોબર છો. લેટ અસ વોક ટુગેધર ઇન સ્પાઇટ ઓફ ડિફરન્સીસ. વી કેન બી ટુગેધર. ત્યારે બંનેના ડિફરન્સીસને રિસ્પેક્ટ આપવા પડે એકબીજાએ, નહીં તો ના થાય ને. તો પણ આ ના આવડે તો શું કહેવાય? તામસિકતા. અને આ બધે આપણે જોઈએ છીએ, બધે આ દેખાય. તો પછી હવે શું આવશે? હવે કયો ક્રમ આવશે? કર્મ. જ્ઞાનમ પતિ કયું? જ્ઞાન. 3 પ્રકારના દ્રષ્ટિ જગતને જોવાની. અને જગતને જ્યારે આપણે આવું જોઈએ છે ત્યારે પોતે પણ છૂટા પડી જ જાય છે. એટલે આ બધા દ્વૈત દર્શન થયા. પહેલાં સિવાય પહેલું તમને અલ્ટિમેટ સુધી લઈ જશે. એ સિવાયના બંને
બધું ને બધું નીચે લાવતા જશે, અસહિષ્ણુતા તરફ લઈ જશે. હવે કર્મની વાત કરી, એ પણ આપણે 24 સુધી જોઈ, 23મો તો જોયેલો જ. ચલો 23મો શ્લોક વાંચીએ. નિયતમ સંગરહિતમ અરાગદ્વેષત કૃતમ અફલપ્રેપ્સુના કર્મ યત્તત્ સાત્વિકમુચ્યતે. જો નિયતમ કેવું, કયા કર્મને, યત કર્મ, જે કર્મ કેવું છે, તો આટલી વસ્તુ, કયા કર્મને સાત્વિક કહેવાય. તો એક તો કર્મયોગનો સિદ્ધાંત જ બતાવે છે આમાં. 18મા અધ્યાયમાં આપણે કહીએ છીએ બધું સમરી છે, એટલે આગળમાં નવું કાંઈ નથી આવતું, નવું કશું જ નથી, આગળનું જ બધું સમરાઇઝ થઈ રહ્યું છે, પણ બહુ એક્સલન્ટ મેનરમાં બધું સમરાઇઝ કરતા જાય છે. એટલે કે કયું કર્મ સાત્વિક કર્મ કહેવાય, પહેલાં તો નિયતમ એટલે હંમેશા થાય, બાંધછોડ નહીં, ભાગી જવાનું નહીં, થવાનું. પ્લસ એક પછી સંગરહિતમ, આસક્તિ વર્જિતમ, આસક્તિથી રહિત. આસક્તિ એટલે મને ગમે, મને અનુકૂળ તો કરું, મારા માટે હોય તો કરું, મારા માણસો માટે હોય તો કરું, પણ બીજા હોય તો હું ન કરું. મારા ઘરમાં કોઈ માંદું પડ્યું હોય તો હું એને ડૉક્ટર પાસે હોસ્પિટલે લઈ જાઉં, પણ સામેના વાળા તો જાણતા જ નથી, ખબર નહીં હો તમે માંદા હતા, ખબર નહીં, અમને ખબર જ નહીં, એમ કરી આ શું થયું, મારું હોય તો કરું, અડધી રાત્રે પણ ઊભા થઈને કરીએ, પણ બીજાનું છે તો નહીં. હા, ન બોલાવે તો નહીં, પણ બોલાવે, મદદની જરૂર છે તોય આપણે ન જઈએ. તો શું થયું, આ સંગવાળું, પણ આ સંગ રહિત જ્યાં છે, મારી સમક્ષ આવ્યો તો આઈ એમ ઓલ ફોર ઇટ, હું બધું જ એમાં મારી જાતને એડું. આ પછી અરાગ દ્વેષતઃ કૃતમ, રાગ અને દ્વેષ આમાં નથી, એટલા માટે હું એટલે નથી કરતો કે મને ગમે છે, પણ એટલે કરું છું કે આ મારે કરવાનું છે. હું એટલે આનાથી દૂર નથી રહેતો કે મને નથી ગમતું, પણ એટલા માટે કે આ યોગ્ય નથી. એટલે પર્સનલ લાઇક્સ અને ડિસલાઇક્સ વચ્ચે આવતા જ નથી. નોટ વોટ આઈ લાઇક બટ વોટ ઇઝ રાઇટ. આ જીવનનો કર્મયોગનો સિદ્ધાંત. નોટ વોટ આઈ લાઇક બટ વોટ ઇઝ રાઇટ. રાઇટ કયા દ્રષ્ટિએ, શાસ્ત્રની દ્રષ્ટિએ, પ્લસ મારા જીવનમાં આ સ્થાન છે એ પ્રમાણે, સોસાયટીમાં મારું આ સ્થાન છે, મારો આ મોભો છે, મારું આ કર્તવ્ય છે, સમય જો, સંજોગ જો, મારું આ બધું જોઈને આઈ ડિસાઇડ વોટ ઇઝ રાઇટ. તો આ થયું અરાગ દ્વેષતઃ. અર્જુનને તો આ બહુ જ લાગુ પડે છે. અર્જુનને આ યુદ્ધ રાગ દ્વેષથી પ્રેરાઈને જ નથી કરવું, પોતાના માટે રાગ છે, માટે યુદ્ધ માટે દ્વેષ છે. અન્ડરસ્ટુડ? એને પોતાના માણસો માટે રાગ છે, એટલા માટે યુદ્ધ માટે શું થઈ ગયું છે અત્યારે, દ્વેષ થઈ ગયો છે. બાકી યુદ્ધ તો એનું કર્તવ્ય છે, ધર્મનું રક્ષણ કરવું, પણ કોણ એ ધર્મના પાલનમાં અત્યારે એને વચ્ચે શું આવે છે, કોના પ્રત્યેનો, પરિવાર પ્રત્યેનો, એટલે એ નથી પાલન કરી શકતો. નોટ દેટ એ શક્તિમાન નથી એવું નથી, બધું જ છે, પણ પોતાના માણસો, પરિવાર, કુટુંબ માટેનો રાગ એને બધી શક્તિ લઈ લીધી. સી અરાગ દ્વેષતઃ કૃતમ. પછી બીજું, થર્ડ થિંગ, અફલ પ્રેપ્સુના. એન્ડ કોના વડે થાય છે, જેને ફળ માટેની ઈચ્છા નથી. હા, સો વોટ ઇઝ ટોક્ડ અબાઉટ ઇઝ સાત્વિક કર્મ. what is being talked about is what is sattvic karma. So sattvic karma is that which is done always, plus without any attachment, just because I like it
and I do no. Just because I do not like and I refrain from it, no. But I have to do because it is the correct response. It is the correct response which the situation demands. આ સિચ્યુએશન આ વસ્તુ મારી પાસેથી ડિમાન્ડ કરે છે. બીજું અને ત્રીજું શું? ડન બાય whom? Who is not looking for personal satisfaction, for appeasement of personal desires. Nothing personal comes in this action. But what comes here? What am I supposed to do? What is the need of the hour? He listens to that and does it. So this is called what? Sattvic karma. This is sattvic action. Okay. Now this is what karma yoga is. Now Bhagavan talks about actions which are prompted by rajoguna. Rajas is prompting. Well, now what is meant by rajoguna? Rajoguna એટલે શું? રજોગુણ એટલે આપોઆપ છે ને વ્યક્તિગત ઈચ્છાઓ આવી જ જાય. રજોગુણા is that in which there is bound to be personal agenda in some measure or the other. કોઈક ને કોઈક રીતે પર્સનલ એવા લાભ જોતા હોય. લાભ વગરના કંઈ થાય. માણસ છે ને, person is very calculated, each and every person. So it is here that we have to grow. Growth is nothing but this. Atma Vikas એ આ જ છે કે હું it cannot be measured by what I am doing outside. From what you are doing outside is not the right way to judge that this person is rajas, prompted by personal desire. No, this is all inside. Inside means it is in my understanding. So now Bhagavan is talking about an action which is prompted by Rajoguna. And in Rajoguna there is bound to be some selfish desires, selfish considerations. એ અંદર હોય જ, વ્યક્તિગત એજન્ડાઓ હોય. તો એ કહે છે I think આપણે કરવાનું હતું ને. This is where we stopped last time. હવે એવરી ટાઈમ તમે માર્ક કરી દેજો ક્યાં આપણે ઊભા રહીએ છીએ. यत्तु कामेप्सुना कर्म साहंकारेण वा पुनः क्रियते बहुलायासं तद्राजसमुदाहृतम्. Now yattu means however or whereas. Karma which is done with these two things. Rajoguna will prompt you with desires. I will engage in something when there are personal motives, personal calculations. Kamepsuna means I am eyeing a result. મને રિઝલ્ટમાં બહુ રસ છે. જુઓ, whenever you perform an action, result is bound to come, but I will do only and only when I'm sure of that result, and my attention will not be upon the karma, it will be more upon the result. So many આમાં શું થાય, આપણે માત્ર એક રિઝલ્ટ તરફ જોતા હોઈએ ને તો એવું લાગે કે આ નહીં આવે તો my quality of action will be sacrificed. If ધારો કે કોઈ જોતું ના હોય, if nobody is watching, supposing I'm gardening in an ashram, in an ashram I'm doing some work. If somebody is watching, then I will do it better. If Swamiji is watching, then I will do it with all the excellence and full dedication. And if nobody is watching, bother. Why exert yourself? Let us go. Understood? So what is guiding my action? What am I getting? Whether I will be applauded for this, whether my work will be praised or not. If nobody is watching, why should I do?
I'm giving you a simple example. If this month I'm not going to get any salary, supposing the company is not doing well, company is making loss, and they have declared that this month we will not be able to give you salary, then the kind of work that the employees will do, that we have to see then. Somebody may take leave also. Things of the in different way, you know, they will try to sacrifice or compromise with the quality of the work. So this is what Rajoguna. Only when I am getting, then I am ready to do. So my motivation comes from result and not from the duty, not from the sense of duty. It is not the sense of duty which is prompting me, but what is prompting me? What am I going to get? How much is it? This a person calculates. This is Rajoguna. Kamepsuna karma plus sahankarena. It is done with a great sense of egoism. Lot of ego is there. A humble person, you know, even if he does a big thing, he will say, it is all because of grace of Ishvara, of parents' grace, Guru's grace. That is how they will describe. But this one will say, my idea, my hard work, my success is purely because of my hard work. Things like that. So everywhere he will take the credit, forgetting that it is Ishvara's, it is within the laws of Ishvara that we are able to do something. Whenever in Kenopanishad it is said very clearly that when the eyes go to its objects, when the ears go to the sound, who is prompting? I am not able to do all this. It is the mechanism that is built by Ishvara. It is because of the tattva, the essence inside, which is prompting the eyes. In its presence this is happening. When I sow a seed, am I growing it? That is within the rules of Ishvara, that when I sow a lemon seed, a lemon tree will grow, not an apple tree. Who has decided this? I have not made this rules. Laws are made by Ishvara, and he is constantly working in a very, very intelligent manner. But a proud person will not give Ishvara this credit. ईश्वर ने यश नहीं आपे. यीशु कैसे? मारा कर. Everything is because of me. So this is Rajoguna. જ્યાં પણ પ્રાઇડ બહુ હોય ને, પ્રાઇડ, એરોગન્સ, ઇટ ઇઝ ઓલ રજોગુણા. જ્યાં સત્વ હોય ને, ત્યાં સમજવું હમ્બલનેસ હોય, નમ્રતા હોય, ગ્રેટિટ્યુડ. મોર સત્વ, મોર અ પર્સન ઇઝ ગ્રેટફુલ. અને ઇટ ઇઝ અ ફેક્ટ, યુ નો, આપણા કારણે નથી ચાલતું આ. આપણે આજે જે બોલીએ છીએ, ભગવાનનો કૃપા, ઈશ્વરની કૃપા, માતા પિતાની કૃપા, ટીચર્સની કૃપા, ગ્રેસ, that we are able to speak, that we are able to understand, that we are able to talk. So much has gone into that. Ask your parents, ask your teachers, ask the doctors and teachers and what not. The whole society, the whole world has contributed to what I am today. So how can I forget? I am standing on the shoulders of giants. And when we forget this, then we are ungrateful. But Sattva Guna will enable me to remember all this, will enable me to take all this in consideration. Sattva હોય ને તો આ બધું આપણને ધ્યાનમાં આવે અને આપોઆપ નમ્ર બનીએ. Will be humble. પણ રજોગુણ હોય ને તો આ દેખાય જ નહીં. રજોગુણી વ્યક્તિ હોય ને હંમેશા બીજાને ધક્કો મારીને આગળ આવી જાય.
કોઈ પણ વસ્તુમાં even when a teamwork is there, but then there will be fights inside. Why? I did better. હે ને, આ હોય છે એક ટેન્ડન્સી અંદરથી આવી જ જાય કે બીજા કરતાં મેં વધારે સારું પ્લે કર્યું ને એટલે જીતી ગયા. અને જોજો એ કેપ્ટન બધાને યશ આપે ને, બધાને ધ્યાનમાં લે, એ વધારે સક્સેસફુલ હોય. અને જે કેપ્ટન બધાને તોડે, કારણ કે યશ પોતાને લેવો હોય, તો અંદર બહુ તકલીફો હોય. Teammates will not be able to give their best. All this is because of the personality, the person concerned, whether he is guided by sattva or rajas. So rajas does this. Rajas has lot of personal ambition. There is lot of desire to shine out, aggrandize, claim the credit, lot of selfishness also. All this is there. So, and while doing also, because he is all the while looking at the result, marshe ke nahi, all the while calculating whether I'll get or not, whether my work will be successful or not. This person is constantly in stress. Why so much stress today? One of the reasons is this also, that we are always eyeing for the result. મને આ મળવું જ જોઈએ, અને એવું લાગે ને કે આ નહીં મળે એટલે આખી વખત ચિંતા જ થાય. અરે you do your best, let the result be taken care of by Ishvara. This is the law. Bhagavan has said that you have right over action. Result is taken care of by me. I am the author of the result. Bhagavan says clearly. You have privilege in action. Do that. Result I decide. So we should be very clear. I do my best, bas. I do whatever I am capable of. Then let him take care of the result. Whether I am worried about it or not, it is not something that is decided by me. Then why worry? Let him take care of that. But I want to meddle with that. I want to interfere in whose work? Ishvara's work. And that is why the stress. That is why bahula ayasam. Bahula ayasam. Kriyate bahula kartra mahata ayasena nirvartyate. And that is why there is lot of stress. You see in certain companies also, not certain companies, all companies, most of them, the CEOs and managers and all of them, they push their employees all the time, the officers and people concerned working under them. This is our what shall we say, target. This is the target for this month. And you have to, by hook or crook, get it done. You must do it. You must get this much advertisements if you are in a newspaper or something. Somehow get advertisements. The person cannot get it and is in so much stress, the people break down, And so naturally lot of stress, lot of turmoil goes on inside. Why? Because I am interested in a target. Because he is pushed by someone else. He is pushed by someone else. This is the whole chain. But that is how this Rajoguna will not allow you any peace. All the peace goes out of the window. So this is Rajoguna. Okay. Now we go to what? Tamoguna. Action which is more action which is characterized by Tamoguna. So that is being described. See, when Bhagavan talks in this way, we can judge and we can appraise our actions. What am I going through? Anubandham kshayam himsam
अनवेक्ष्य च पौरुषम् मोहादारभ्यते कर्म यत्तत्तामसमुच्यते यत् तत् wherever there is tat there is yat, wherever there is yat there is tat. આવું હોય ત્યારે આમ જે તે. તો જે કર્મમાં શું છે આટલું હોય તો તામસ કર્મ કહેવાય. શું પહેલાં અનુબંધમ એટલે રિઝલ્ટ શું આવશે એ મેં ધ્યાનમાં. સી રિઝલ્ટ માટે કરવું એવું નહીં, પણ વેનેવર યુ આર અંડરટેકિંગ એની પ્રોજેક્ટ તો તમે વિચારો તો ખરા ને કે આમાં કેટલું કેપિટલ જોઈશે. હવે એમને બસ કૂદી પડવાનું. યુ ડોન્ટ જસ્ટ પ્લન્જ ઇન ટુ એ થિંગ, યુ કન્સિડર એવરીથિંગ. ભાઈ મારું બજેટ આટલું છે અને મારે આમાં આટલા રોકવાના છે. હવે આ રોકીશ તો મારું શું રહેશે? માય બેંક બેલેન્સ વિલ બી ટોટલી ગોન એન્ડ આઈ હેવ ફેમિલી ટુ ટેક કેર ઓફ. હવે આ બધું વિચાર્યા વગર થોડું કે જે બધું છે, ધારો કે મારી 2 કરોડની સંપત્તિ એ બધી આમાં નાખી દો સપોઝ, અને એની કોઈ ગેરંટી નથી, કંઈ મેં પ્લાન જ નથી કર્યો, તો શું થાય? ઉઠી ગયા. સો વેન હેઝ ટુ બી પ્રેક્ટિકલ ને. કૃષ્ણ ભગવાન ઇઝ વેરી પ્રેક્ટિકલ. સી હી ઇઝ સો પ્રેક્ટિકલ. જ્યારે when he was fighting, when the war was going on with Jarasangh, that time Lord Krishna and his entire family, they were in Mathura. They were in Mathura and they were fighting. This Jarasangh is a very, very big king and has lots of army and everything, power and wealth and everything. Now the war is with them and he is after this Krishna. This person is not a king also. So then a time came when this Jarasangh is after him. So then Krishna and Balaram had to run away with their entire family without their footwears, with whatever was. They just ran away from Mathura to Dwarika and they built their city over there. Why? Because there is no, he is God. No, he is practical. I cannot fight with this person as of now. As of now, I don't have the wealth plus army to fight this fellow. So then I better retreat. Rather than killing my people, what should I do? I should retreat. So this is what? Not tamas but sattvic, because he is thinking about his people. Gandhiji did the same thing. He realized that we cannot fight these Britishers in any way. We have no wherewithal to fight with them. એની પાસે ક્યાં તોપ છે ને આ છે ને તે છે, શું પાવર છે, ગન્સ છે ને આ, અને આપણી પાસેથી બધું લઈ લીધું છે એમણે. At that time we are not going to win them in any way. And so he came up with the brilliant idea. What? Non-violence, and then you strike with them. Satyagraha. We will not cooperate. We will not cooperate with you. Satyagraha. And asahkar. We will not cooperate, which means we will defy. We will challenge all your taxes and all your laws. Do what you want to do. You want to kill us? Kill us. We will not reply to you with guns and things like that. Then came Satya and non-violence. See, it was a practical thing, not that it was not correct thing. It was highly idealistic thing, but he was practical also. Because we could not have fought them with the gun. We did not have anything. Everything was with them. How were we going to fight with them? આ બીજા નાના પેલા ભગતસિંહ આવું બધું નાનું કર્યા કર્યું એમણે, પણ એ બધું ફેલ ગયું. કારણ ક્યાંથી ચાલે? આપણે લાવવું ક્યાંથી? આટલો ગરીબ દેશ હતો, મીન્સ બધું લઈ લીધું છે આપણી પાસે. સો અત્યારે તો આપણે શું વિચાર, એક વસ્તુ, વેન યુ અંડરટેક સમથિંગ યુ મસ્ટ થિંક ઓફ એવરીથિંગ.
હવે આ ધારો કે સપોઝિંગ ધીસ ફેલો વોન્ટ્સ ટુ ડિસાઇડિંગ ટુ ગેટ મેરિડ, પણ નોકરી છે, તારી પાસે કંઈ છે, તારી પાસે કશું છે, હાઉ આર યુ થિંકિંગ ઓફ ઓલ ધીસ? એટલે શું? અનુબંધમ. અનુબંધમ એટલે રિઝલ્ટનું વિચારવું જોઈએ. તો રિઝલ્ટ શું આવશે? પશ્ચાત ભાવિ યદ વસ્તુ સહ અનુબંધમ. આનું પરિણામ શું આવશે? વિચારવું પડે ને, વિચારવું પડે. પરિણામ શું આવશે? હું આ પરિણામને ફેસ કરી શકીશ? વિચાર. તો એ ન વિચારવું અને એમને કૂદી પડવું, એમને જસ્ટ પ્લન્જિંગ વિધાઉટ થિંકિંગ, તો એને શું કહેવાય? તામસિક. ઓકે. ક્ષયમ. આમાં કેટલી મારી શક્તિ જશે, મારામાં તાકાત છે? વિચારવું પડે ને. ક્ષયમ, કેટલી શક્તિ, હાઉ મચ એમ આઈ ગોઈંગ ટુ એક્સપેન્ડ? ડુ આઈ હેવ ધ પાવર એન્ડ ધ સ્ટ્રેન્થ ફોર ઇટ? ના હોય તો આમાં નહીં પડવાનું. પહેલાં આ બધું વિચારી લેવા. ક્ષયમ મીન્સ આઈ હેવ નોટ થોટ અબાઉટ ઇટ. એમને એમ કંઈ બહુ આવડતું નથી. અને કઈ લાઈન લઈ લીધી આપણે? શું કહેવાય, યુએસમાં બધાને છે ને, દે વોન્ટ ટુ ગો ટુ, મેની ચિલ્ડ્રન દે વોન્ટ ટુ ગો ફોર ધીસ, વોટ ઇઝ ધીસ, એરોમેટિક્સ ને એ બધા, મીન્સ હા, એરોસ્પેસ, what your son is doing, that everybody wants to go into that when they have little bit interest, but it's very expensive, very expensive. Parents are not in a position to afford all that. લોન લઈને પણ ભરવાની તો ખરી ને, લોન મળે તો બરોબર છે, બટ ગો ઇન ટુ દેટ એન્ડ દેન હાઉ આર યુ ગોઈંગ ટુ સર્વાઈવ? આ બધું વિચાર્યા વગર તો કે ના. તામસિકતા આને કહેવાય. જે થાય હું પડું છું આમાં, પછી મા બાપ ખલાસ થઈ જાય બિચારા, તો કે ના. ક્ષયમ. પછી હિંસામાં કે વોટ ઓલ ઇઝ ઇન્વોલ્વડ ઇન ધીસ, ઘણું કંઈક લો ને એમાં લોટ ઓફ વાયોલન્સ થતો હોય તો નહીં પડવું જોઈએ. ઇફ ઇટ ઇન્વોલ્વ્સ લોટ ઓફ વાયોલન્સ, હિંસા, પ્રાણી પીડામ, કેટલા બધા જીવોની જો એમાં હત્યા હોય તો યુ કેનોટ ગેટ ઇન ટુ દેટ. વિચારવું પડે ને. ઇફ ઇટ ઇન્વોલ્વ્સ killing so many what shall we say, animals and people and things like that, then is it desirable or worthwhile to get into that? And still if you get into that, it will be tamasic. Okay. Then imsam anavekshya, not seeing all this. આ કંઈ જોવાનું જ નહીં. પ્લસ અનવેક્ષ્ય ચ પૌરુષમ, એટલે મારા ત્યાં થશે કે નહીં એ પણ વિચાર્યું નથી. ઘણીવાર છે ને બધા બધું નથી કરી શકતા હોતા. એકદમ જ વીક વ્યક્તિ હોય ધારો કે, અને એ નક્કી કરે કે મારે પગે ચાલીને ગંગોત્રી જવું છે, આઈ વોન્ટ ટુ ગો ટુ કૈલાસ. હવે કોઈ તાકાત તો છે નહીં, પણ એવી હટ કરે તો પછી ઘણા લોકો ત્યાં, people just give in, you know, the weather conditions are so extreme, you can't stand that, you can't withstand. પણ એ વિચાર્યા વગર ગયા તો એને શું કહેવાય? અનવેક્ષ્ય ચ પૌરુષમ. વિચાર કર્યા વગર મારી શક્તિ શું છે, મારી લાયકાત શું છે, મારી આ કન્ડિશન કઈ છે. બધાને બિઝનેસ ના આવડે, બધાને ડૉક્ટર ના બનાય, બધાથી બધું નથી થતું હોતું. વિચારવું પડે. દરેકે દરેક વસ્તુમાં વન હેઝ ટુ બી વેરી વેરી ઓનેસ્ટ વિથ વન્સ એફિશિયન્સી કે વન્સ કેપેસિટીસ. બધામાં બધું ના હોય તો ટેક કોગ્નિઝન્સ ઓફ દેટ ફેક્ટ, એ વિચારીને આગળ વધો. પણ એ ધ્યાનમાં જ નહીં રાખવાનું, એમને એમ પડવાનું. કેવી રીતે કરવાનું? મોહાદ આરભ્યતે, આઉટ ઓફ ડિલ્યુઝન યુ બિગિન સમથિંગ. ક્યારે, કેવી રીતે? ડિલ્યુઝન. ડિલ્યુઝન મીન્સ વોટ? It will not, it is that state of the mind which will not allow you to have the correct estimate of anything. કોઈ વસ્તુ સીધી જોવા જ ના દે. એને કહેવાય, ધારો કે જેમાં કેપ્ટન લોકો હોય ને ક્રિકેટમાં કે ક્યાંય પણ, એ ધારો કે એવું નક્કી કરે ને કે આપણે બેટ પહેલાં કરીએ તો પણ બધું વિચાર્યું હોય. એમને એમ ના કે મન થયું એટલે, અરે મન થયું એમ ના ચાલે. આપણે
વિકેટ જોવી પડે, આપણા બેટ્સમેનો જોવા પડે, આપણા બોલરો. ઘણીવાર આ બોલરની શક્તિ વધારે હોય તો એવું નક્કી, ઘણું જોઈને બધું નક્કી થાય. આવું જોયા વગર યુ જસ્ટ ભગવાનના ઉપર ભરોસો રાખીને પડી, ભગવાન જવા દો, એમને જ પડી ગયા. આઉટ ઓફ whims and fancies, this is not allowed. This is not allowed. તો એવી રીતે શરૂ કરે તો શું કહેવાય? તામસ. આ બધું સમજ્યા કર્યા વગર કશું કરે તો શું થાય? બધી કેપિટલ લઈ જતી રહી, બધું પતી ગયું, રસ્તા ઉપર આવી ગયા. then you come on the roads. આવું ના હોય. આને શું કહેવાય? તામ. અન્ડરસ્ટુડ? આ તો એક સાદા એક્ઝામ્પલ છે. જીવનમાં પણ આપણે આ રીતે એ દરેક વસ્તુ વિચારીને, સમજીને, પ્લાનિંગ કરીને, થોડું ઘણું તો વિચારવું પડે કે આઈ એમ ડુઈંગ ધીસ એન્ડ યુ હેવ ટુ ટેક ઇન ટુ કન્સિડરેશન ઈચ એન્ડ એવરી સ્ટેપ. ઘણો ફંક્શનો હોય ને તો એમાંય જે એનો જે મેઇન શું કહેવાય એને કોમ્પ્યુરિંગ મેઇન જે કરતું હોય ને, MC માસ્ટર ઓફ ધ શો, એ બધું એક એક મિનિટ ગણીને દે ટોક, યુ નો, એવરીથિંગ ઇઝ પ્લાન્ડ. કે મારે પહેલાં 2 મિનિટ બોલવાનું, પછી ગેસ્ટને કહી દીધું હોય, ગેસ્ટ ઓફ ઓનર સ્પીકિંગ ઓનલી ફોર 2 minutes, નોટ મોર. અધરવાઇઝ if everybody starts, once the mic comes in their hands and then they go on talking for half an hour, તો શું થાય? ના ચાલે. You have to plan. The whole program will be a mess. So everything is planned, you know. કોઈ પણ વસ્તુ સક્સેસફુલ થાય તો બધું ઘણું પ્લાનિંગ એમાં હોય. આના વગર તો શું છે? તામસ. હવે કોનો વારો આવશે? જ્ઞાનમ. We have done જ્ઞાનમ. Then what did we do? Karma. Now karta. Whether the karta means the doer. Bhagavan has divided Jnanam, means your understanding, your perception, into 3: Sattvic, Rajas and Tamas. Then secondly, he divided karma into 3, and now he will divide karta, the doer, also into 3. So now first he talks about Sattvic karta. Who is Sattvic? So always when he talks about Sattva, that is our ideal. That is what we have to reach. That is what we have to become. And the rest too, we have to slowly but surely get out of. That will be growth. What is growth in life? બીજાને ના પૂછવું પડે હું ક્યાં પહોંચ્યો, મને કહો. અરે તું જાતે નક્કી કર. ઘણીવાર બીજાને આપણે પૂછીએ, કોઈક સંત મહાત્મા પાસે વાંધો નહીં, બધું પૂછાય, પણ વેર એમ આઈ? અરે યુ ડિસાઇડ. ભગવાન એ ચોખ્ખું બતાવી દે છે કયું સત્વ કહેવાય. અહીંયા એટલા માટે જ આ આપણું અસેસમેન્ટ કરીએ, આપણે આપણું અસેસમેન્ટ કરીએ એટલા માટે જ આ ભગવાન વાત કરે. હવે જોજો આવી જ રીતે બધું 3-3માં હી વિલ ડિવાઇડ એવરીથિંગ ઇન ટુ ધીસ 3, બધી વસ્તુને. ધીસ ઇઝ ધ પ્રોસેસ ભગવાન બિગેન રાઇટ ફ્રોમ ધી 14th chapter when he introduced the topic of gunas. Of course, the chapter the topic of gunas, humor, three humors, 3 gunas, which is nothing but product of Maya. Gunas are nothing but Maya. Maya you can't see, but what can you see? Sattva, Rajas, Tamas, everywhere. Early morning is Sattva. Then as the day grows, it becomes Rajas. And as it declines, it is Tamas. Night is Tamas. All the nocturnal elements become active. In the early morning, Devatas are active. That is why some Mahatmas say, you know, that if you get up at 3 o'clock, 4 o'clock, you get grace of Bhagwan. Devatas are roaming. Then as the sun grows more and more, then we are also, you know, become little lazy, and then that is Rajas. You become very active also in between. Then slowly and slowly you want to retire. Then all of those elements become very active, nocturnal elements. So this is Tamas. Everywhere this is there, everywhere.
Sattva. So world is nothing but play of three gunas. Gunas you see, you don't see Maya, the cause. Maya is the cause and gunas are the effect. You see the effect and you infer the cause from the effect. From the effect you infer the cause. Cause ને ઇફેક્ટ જોઈને તમે કોઝનું અનુમાન કરો. ઘડા જુઓ છો એના ઉપરથી કોનું અનુમાન થાય છે? આ માટીના છે. એમાં તો દેખાય છે માટી, પણ ઇટ ઇઝ લાઈક દેટ. તો હવે કર્તાની વાત કે ચલો ફર્સ્ટ વર્સ વી વિલ રીડ. મુક્ત સંગો નહમ વાદી ધૃત્યુત્સાહ સમન્વિતઃ सिद्ध्य सिद्ध्योर्निर्विकारः कर्ता सात्विक उच्यते. So he is very beautifully describing a sattvic person. Who is this? And a sattvic person in action. कर्ता કર્મમાં બેઠો બેઠો હોય ત્યારે હોય, પણ how he will act. કર્તા કર્મમાં કેવો દેખાય? તો કે મુક્ત સંગઃ, always free from all kinds of attachments. Anahamvadi, second thing. Anahamvadi, no, not proud. Not always claiming that I did this because of me, my intelligence. He puts himself behind Ishvara. More of Ishvara, less of I. Anahamvadi. Then ધૃતિ ઉત્સાહ સમન્વિતઃ. એનું એ ધૃતિ ઉત્સાહ એનું ભેગું થઈને શું થયું? ધૃત્યુત્સાહ. કમ્પાઉન્ડ સંધિ થઈ. ધૃતિ ઉત્સાહ. ધૃતિ મીન્સ પેશન્સ. ધૃતિ મીન્સ fortitude. Whenever you do something or even whenever in your nature, in your character, there should be what shall we say, fortitude plus patience, and you should be ready to bear with things, put up with things, because everything is not always in your control. Things just happen. They don't ask you whether this should happen or not, but then how are you reacting? Things just happen, but what is your response towards that? In that comes out your, if a person is like not ready for things, then he will react, will break down. Things of this kind can happen, but okay, fine, it has happened. I will work hard and come out of this. I will put up with this. I will bear with this. Dhruti. I will muster up courage, even though all the odds are against me. All the odds are against, but I won't give up. I will bring about that courage from me. Dhruti. And okay, it has come and now I have to do, not with this kind of attitude, but enthusiasm. With enthusiasm. This requires lot of courage, lot of Vishwasa in Ishvara also, that he will be with me. I will invoke his grace. There are more often than not situations are not according to us. They go haywire. But I have my strength, my patience, my courage and my faith in Ishvara. My Vishwasa in Ishvara is there. Then I will be able to navigate this situation, come out of this. મોટા ભાગે ઘણી સિચ્યુએશન્સ આપણા પ્રમાણે નથી, મોટા ભાગે ના હોય, ક્યારેક જ સરખા હોય. આમથી તકલીફ આવે, આમથી આવે, હજારો જગ્યાએથી આવે, પણ તૂટી નહીં જવાનું, ફેસ કરવાના. ફેસ કેવી રીતે કરે? ધૃતિથી. ધૃતિ, ફોર્ટિટ્યુડ, સહન શક્તિ. એ જો હોય ને
તો આપણે બહુ બધું ફેસ કરી શકીએ. અંદરથી એક શક્તિ નીકળે એ કાઢવાની. નો, ધીસ ઇઝ વોટ ભગવાન હેઝ ગિવન અસ. એ કાઢવાની અંદર તૂટી નહીં જવાનું. ઓકે ફાઇન, લિટલ બાય લિટલ આઈ વિલ ક્રોસ. ધૃતિ, ઉત્સાહ છે ને, ઉત્સાહ ધૃતિને કારણે છે ને we will hold our body, we will hold our mind, mood in that situation. નહીં તો મૂડ જતો રહે, તૂટી જઈએ, ડિપ્રેશન આવી જાય. થાય છે ને મોટા ભાગના લોકો જસ્ટ બકલ, ગિવ ઇન ટુ ધીસ. એટલે સ્ટુડન્ટ્સ ઓલ્સો ડુ ધીસ. કેટલા સ્ટુડન્ટ લોકો મેડિકલમાં હોય અને હું વાંચું છું, તે કમિટ સ્યુસાઇડ. કેટલા બધા લોકો એન્જિનિયરિંગમાં હોય, ક્યાં હોય, પણ કંઈક થાય ને સ્યુસાઇડ, લટકી પડે. કેમ? કોઈને પૂછતાય નથી, કોઈની સાથે વાતે કરવા રોકાતા નથી. અરે કોક પાસે જાઓ ને, જરા મદદ માગો, કોઈની સલાહ લો કે આમાં મરું કે શું કરવું. પણ કેટલું હે સેન્ટર એ કોટા એ હા, પણ ત્યાં રેગિંગ ને એવું થતું હશે. મેક્સિમમ JEE ને બધાના સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ ને બધું થાય છે, એટલે એકેડેમિકલી ઇટ ઇઝ લાઈક, અને ધેર ઇઝ અ લાઈક હબ, તો એના પર આખું એક એ છે કોટા ફેક્ટરી. ઇટ ઇઝ કાઇન્ડ ઓફ ફેક્ટરી ફોર ઓલ ધોઝ એસ્પાયરિંગ સ્ટુડન્ટ્સ. પણ હા, તો મને તો એમ થાય કે ત્યાં દે શુડ કીપ સમવન કાઉન્સેલર, મોરલ સ્ટ્રેન્થ આપનારી વ્યક્તિ રાખવી જોઈએ. સી, બીકોઝ આટલા બધા સુંદર સ્ટુડન્ટ્સ જે આમાં જઈ શકતા હોય, એટલે દે આર બ્રિલિયન્ટ. then why are they committing suicide? Because the situation is too much for them. So we cannot lose them. It is not always them, it is family pressure also. Family pressure also, I'm not saying no. Then parents also should know all this. And children also should not give in to all this. But આ બધું શું છે? આ બધું નથી હોતું. જો આ એડ્યુકેશન ઇઝ નોટ ધેર, તો બહારનું બધું બહુ મળે છે, પણ તમારી અંદર, આફ્ટર ઓલ યુ આર ફેસિંગ ધ સિચ્યુએશન. ધ વન હુ ઇઝ ફેસિંગ ધ સિચ્યુએશન, એનામાં અંદર હોવું જોઈએ આ બધી વસ્તુ. આ એને આ મોટું કવચ જેવું છે. હે, ધીસ વિલ બી એ બિગ થિંગ, શીલ્ડ. તો ધૃતિ ઉત્સાહ સમન્વિત. તો કે છે ઉત્સાહ માટે શું કહ્યું? ઉત્સાહ ઉદ્યમ તાભ્યામ સમન્વિત. બે વસ્તુ હોવી જોઈએ, ફોર્ટિટ્યુડ અને ઉત્સાહ. ઉત્સાહ મીન્સ એન્થ્યુઝિયાઝમ. કોઈ પણ કાર્ય માટે ઉત્સાહ ના હોય ને તો એમાં કંઈ ભલીવાર વળતો નથી. અને ઉત્સાહ જતો રહે ને પછી પતી ગયું. ઉત્સાહ નહીં ગુમાવવાનો. ઉત્સાહ જતી રહે ને પછી આપણા કામમાં દેખાય, પછી આમ ધીમું પડી જાય કામ, તરત ઢીલું પડી જાય કામ. 4 મહેમાન આવ્યા, પતી ગયું, હવે કંઈ નહીં થાય. મેં તો 2ની જ તૈયારી હતી અને હવે આવે છે કેટલા, એકદમ ફોન આવ્યો, કેટલા આવે છે? 12 જણા. એટલે હવે રોટલીનો લોટે બંધાય નહીં, શાકઈ ન, કશું થાય જ નહીં. અરે ભલે ને આવતા, લાવો બજારે, આઈ વિલ ડુ ઇટ. એ જો આપણામાંથી આપણે કાઢીએ ને તો આ બધું પાર પડે. ધીસ ઇઝ વોટ વન હેઝ ટુ ડુ. આ જે કરી શકે એટલે જ તો સાત્વિકતા. આ બધું લર્ન કરવું પડે લાઈફમાં. વી હેવ ટુ લર્ન ઓલ ધીસ. અધરવાઇઝ ડોન્ટ થિંક લાઈફ ઇઝ એ બેડ ઓફ રોઝેસ. thorns are there, more of thorns, less of roses. So we have that character building. That character has to be built properly. બહુ જ જરૂરી છે, બહુ જ એટલે બહુ જ જરૂરી છે. બધા યંગસ્ટરોએ આ શીખવાનું જ છે. યોર હોલ લાઈફ ઇઝ બિફોર યુ. શું આવવાનું છે શું ખબર છે? આખો દિવસ મા બાપ ભેગા નથી રહેવાના, એ તો પોતાનામાં હોય. આપણે ફેસ કરવાનું છે. ઓકે ફાઇન, આઈ એમ ધેર, ચલો 1-2 વાર ફેલ થઈશું પણ ઊભા થઈશું, એમાં શું છે? તો ધૃતિ ઉત્સાહ પ્લસ સિદ્ધિ અસિદ્ધિ અસિદ્ધ્યો નિર્વિકાર. યુ ડોન્ટ નો વોટ ધ રિઝલ્ટ વિલ બી. ઇટ મે બી સક્સેસફુલ,
a successful means it may turn out as I had thought of, and I had estimated or visualized. It may not, but I remain what? Untouched. Untouched. Nirvikarah. Nahi ki I start blaming. All professors are like that. Parents, mummy is only like that. Daddy is only like that. Government is like that. My friends are like that. And things like that, you know. Now, nirvikarah. Okay, fine. Another attempt I will do. The person who remains like this, એ શું છે? સાત્વિક. કર્તા સાત્વિકઃ ઉચ્યતે. Because again, it is for me to work. I give my best. Keep on working hard till the end. Then let him take care. I have no entry into the result. Understand? મારું કરવામાં જ છે. ઈશ્વરને નક્કી કરવા દો. હા, હું આવું થાય તો સારું એમ કરીને હું કરું, પણ ન થાય તો ઓકે. ઓકે. પ્રસાદ બુદ્ધિ. ત્યાં શું આવી જાય? Prasada buddhi. Prasada buddhi means graceful acceptance. Graceful acceptance. Not full of tears. Graceful. Even you may cry also, but gracefully. Gracefully. Then it is easy to put up with that. કે ભાઈ ભગવાને આવું નક્કી કર્યું છે, એમાં પણ કંઈક હશે. એમાં પણ there is something for me to learn. Otherwise, I will never learn. So, this is karta, sattvic karta. Now, next time we will talk about rajas karta, tamas karta. This is how the discussion proceeds. And then he will talk about buddhi and dhruti, 3 types. Buddhi also means your wisdom. That is also of 3 types, not wisdom, but your intellect. Sattvic, rajas, tamas. Dhruti also, we just talked about that. Fortitude, સાત્વિક ક્યારે કહેવાય, રાજસ ક્યારે કહેવાય અને તામસ ક્યારે કહેવાય. આવી રીતે બધું discussion beautifully is proceeding. Then he will talk about 3 types of happiness: sattvic, rajas, tamas. Then he will talk about 3 types of people, not 3 but 4. Brahmanah, then Kshatriyah, then Vaishya, then Shudra, all of them. And then he will end with this. Again Karma Yoga will come. So, this is how the chapter is proceeding. Om Purnamadah Purnamidam Purnat Purnamudachyate Purnasya Purnamadaya Purnamevavashishyate. Om Shanti Shanti Shanti. Shankaram Shankaracharyam Keshavam Badarayanam Sutrabhashya Krutau Vande Bhagavantau Punah Punah. Ishvaro Gururatmeti Murti Bheda Vibhagine Vyomavadvyaptadehaya Dakshinamurtaye Namaha. Om Shanti Shanti Shanti. Harihi Om. Shri Gurubhyo Namaha. Harihi Om. Next time, આટલું જેટલું થોડું છેલ્લું ચાલે છે ને એમાં થોડું પ્રિપેર કરીને આવજો. We will have some question answers. જેથી I know where you are, આપણને ખ્યાલ આવે. તો થોડુંક પ્રિપેર કરીને you all come. થોડુંક આપણે ક્વેશ્ચન આન્સર કરીશું. એટલે થોડા ક્વેશ્ચન્સ હું પૂછીશ, તમે મને પૂછજો, હું તમને પૂછીશ. ભલે? We'll do that. કોઈકને એક શ્લોક અર્થ સમજાવવાનું પણ કહું તો ભાઈ હજી હું જ સમજાવ્યા કરું એવું ના ચાલે. You also have to explain to me. હે?